મારી યુટ્યુબ ચેનલ પર આ વિડીયોની પહેલાં 250 વિડીયો મૂકેલા છે. આ 251મો વિડીયો છે. વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. આજે હું તમને આ વિડીયોમાં રૂમાલની કાંગરી કેવી રીતે બનાવવામાં આવે છે એ શીખવાડીશ. આ વિડીયોના પાર્ટ 1માં અમે રૂમાલની શરૂઆત કેવી રીતે કરવી અને રૂમાલ કેવી રીતે બનાવવો એ શીખવાડેલું છે. આ રૂમાલ બનાવતા શીખવું હોય તો તમારે આ વિડીયોનો પાર્ટ 1 જોવાનો રહેશે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળશે. આ વિડીયોમાં આ રૂમાલની કાંગરી બનાવતા શીખવાનું છે. આવી રીતે મેં એક રૂમાલ બનાવીને તૈયાર રાખેલો છે. તો હું તમને આ રૂમાલમાં કાંગરી બનાવતા શીખવાડું છું. આવી રીતે સોયમાં એક દોરો પરવી લેવાનો છે અને એમાં નીચે ગાંઠ લગાવી લેવાની છે અને મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. જરૂર પ્રમાણે મોતી લેવાના છે. સૌથી પહેલાં લાલ કલરના 7 મોતી લેવાના છે. દોરાની જ્યાંથી ગાંઠ લગાવેલી છે એના પછીના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. પાછા 7 મોતી લાલ લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 7 મોતી લાલ લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 7 મોતી લાલ લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 7 મોતી લાલ લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 7 મોતી લાલ લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 7 મોતી લાલ લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 7 મોતી લાલ લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 7 મોતી લાલ લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. પાછા લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. લાલ કલરના 7 મોતી લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ મોતી 7 લેવાના છે અને સફેદ કલરના છઠ્ઠા મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. અત્યારે હું આ દોરો કાપી નાખું છું, પણ તમારે આવી જ રીતે રૂમાલમાં આખો રાઉન્ડ પૂરો કરી લેવાનો છે. ફરી દોરાને આવી રીતે ગાંઠ લગાવવાની છે. આવી રીતે દોરામાં ગાંઠ લગાવી લેવાની છે. પછી લાલ કલરના 6 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. હવે આપણે આમાં સફેદ અને કોફી મોતીનો ઉપયોગ કરવાનો છે, તો આપણે એ મોતી લઈ લીધા છે. હવે આપણે લાલ કલરના 6 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. પછી સફેદ, કોફી અને સફેદ એમ 3 મોતી લેવાના છે. વચ્ચેના લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ, કોફી અને સફેદ મોતી લેવાના છે અને વચ્ચેના 5 લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે.
ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને લાલ કલરના 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ કલરના 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ કલરના 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ કલરના 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ કલરના 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી સફેદ કોફી અને સફેદ મોતી લેવાનો છે અને વચ્ચેના લાલ કલરના 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. તો અહીં આવી રીતે હું દોરો કાપી લઉં છું, પણ તમારે આવી રીતે આખો રાઉન્ડ પૂરો કરી લેવાનો છે અને નેક્સ્ટ રાઉન્ડ માટે હું પરોણી પોરવી લઉં છું. અહીંયા લાલ અને સફેદ કલરના મોતીનો ઉપયોગ કરવાનો છે, તો એ હું લઈ લઉં છું. હવે આપણે 2 લાલ અને 1 સફેદ મોતી લેવાના છે અને કોફી મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 1 સફેદ અને 2 લાલ મોતી લેવાના છે અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 2 લાલ અને 1 સફેદ મોતી લેવાના છે અને કોફી મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 1 સફેદ અને 2 લાલ મોતી લેવાના છે અને લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 2 લાલ અને 1 સફેદ મોતી લેવાના છે અને કોફી મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 1 સફેદ અને 2 લાલ મોતી લેવાના છે અને લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 2 લાલ અને 1 સફેદ મોતી લેવાનો છે અને કોફી મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 1 સફેદ અને 2 લાલ મોતી લેવાના છે અને લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 2 લાલ અને 1 સફેદ મોતી લેવાના છે અને કોફી મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 1 સફેદ અને 2 લાલ મોતી લેવાના છે અને લાલ મોતીમાંથી સોયને કાઢવાની છે. 2 લાલ અને 1 સફેદ મોતી લેવાના છે અને કોફી મોતીમાંથી સોયને કાઢવાની છે. હવે કન્ટિન્યુ આ રૂમાલની ફરતે આવી રીતે લાઈન પૂરી કરવાની છે. તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. અમારી પાસે મોતી વર્કની કોઈ પણ નવી આઇટમ આવે તો એ સૌથી પહેલાં અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી પર મૂકીએ છીએ. અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી વિપુલ સોલંકી 1310 છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળશે. તો જલ્દીથી અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો. આ રાઉન્ડ પછી એક રાઉન્ડ બાકી છે, એ હું તમને આગળ શીખવાડીશ, એટલે તમને આ મોતીનો રૂમાલ બનાવતા આવડી જશે.
અહીંયા આ રાઉન્ડ પૂરો થઈ ગયો છે એટલે હું દોરો કાપી લઉં છું. હવે હું તમને છેલ્લો રાઉન્ડ બનાવતા શીખવાડીશ, જેથી તમને મોતીનો રૂમાલ બનાવતા આવડી જાય. છેલ્લા રાઉન્ડ માટે મેં પરોણી લઈ લીધી છે અને મોતીમાંથી સોયને કાઢી લઉં છું. હવે લાલ કલરના 5 મોતી લેવાના છે. સફેદ પછીના લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી 5 લાલ મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. 5 લાલ મોતી લેવાના છે અને 5 લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને 5 લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને 5 લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. ફરી લાલ 5 મોતી લેવાના છે અને લાલ 5 મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. આવી રીતે આખો રાઉન્ડ પૂરો કરી લેવાનો છે એટલે આ રૂમાલ બનીને તૈયાર થઈ જશે. આ રૂમાલ એ આપણી પાસે પહેલેથી બનાવેલો હતો અને આ રૂમાલ છે અત્યારે આપણે બનાવ્યો એ છે. આ રૂમાલની કાંગરી આપણે નજીકથી જોઈ લઈએ. પહેલેથી બનાવેલો હતો એ રૂમાલનું ફિનિશિંગ જોઈ લઈએ. હવે આપણે જે અત્યારે રૂમાલ બનાવ્યો એ કાંગરીનું ફિનિશિંગ જોઈ લઈએ. તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો. Thank you for watching the video.